हेलो फ्रेंड्स, આજના વ્લોગમાં આપનું સ્વાગત છે। કેમ છો બધા? મજામાં? આજે મારી સાસુ બનાવે છે કડી પાડીનું શાક। જો એમ તો કહેવામાં આવે એ મારી મધર ઇન લો કહેવામાં આવે છે, પણ એ મારી માં છે। એ બનાવશે આજે કડી પાડીનું શાક, કાઠિયાવાડીની શાન। મધર ઇન લો નહીં, પણ એ બીજી મારી માં છે, જે મને મળી અને જે આટલો પ્રેમળ સ્વભાવથી મને પ્રેમથી સાચવે છે। તો ચાલો ફ્રેન્ડ્સ, આજે મારી સાસુમાંથી મળીએ। કડી પાડીનું શાક એક ગુજરાતી કાઠિયાવાડી રેસીપી છે। એના માટે શું શું સામગ્રી જોઈએ પહેલાં આપણે લઈ લેશું। પહેલાં એક વાટકી ટમેટાં લેશું, જેમાં 3-4 વાટકી ટમેટાં છે। પછી એક વાટકી કોથમરી લેશું, પછી લીમડા લેશું, પછી 2 સૂકા મરચાં, તજ, લવિંગ અને તમાલપત્ર, આદુ મરચાંની પેસ્ટ લેશું 1 વાટકી, ગરમ મસાલા, લક્ષ્મી મસાલા લેશું અને 3 વાટકી આવી ચણાનો લોટ લેશું। 2 ગ્લાસ આવી છાશ લેશું, ખાટી એકદમ। ચાલો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ મમ્મીજીથી આપણે કડી પાડીનું શાક। મમ્મી કેમ બનાવાય એનું? આમને છે ને પેલા તેલ મુકાઈ એક લોયામાં, અડધી વાટકી જેટલું મેં અત્યારે તેલ લીધું છે। એમાં પેલા નાખીશું રાઈ 1 ચમચી જેટલી। એ તતડે એટલે પછી જીરું નાખવાનું। રાઈ એકદમ ચડી જાય પછી જ અમે જીરું નાખવાના છીએ આમાં। આદુ મરચાં આમાં આપણે પેલા તેલ રાખ્યું, તેલ પછી એમાં રાઈ નાખી, રાઈ પછી સોતરાઈ જાય એટલે પછી જીરું નાખ્યું અને જીરું પછી ટમેટા નાખ્યા અને પેસ્ટ નાખી છે આદુ મરચાં લસણ। અને હવે હું હિંગ નાખું છું। હિંગ નાખ્યા પછી લાલ મરચું પાવડર નાખું છું। મમ્મી લાલ મરચું કેટલું લેશું આપણે? આપણે લાલ મરચું 2 ચમચી કામ હોય ને તો વધારે ભાવે। આ ફીક્કું ઓલું ફીક્કું લાગે તો જે પોતાના ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે નાખવાનું। ને સેજ છાશ નાખી એટલે લાલ મરચું બળી ન જાય। અને હવે આને થોડું ઉકળવા દેશું અને સાથે સાથે મીઠું પણ નાખી દઉં છું। આપણે કડી પાડીનો મસાલો બનાવશું। આને થોડી વાર ઉકળવા દઈએ। થોડું પાણી નાખ્યું, અડધા ગ્લાસ જેટલું। વધારે ખટાશ જો ભાવતી હોય તો વધારે ખાટી છાશ નાખો। અત્યારે મેં 1.5 ગ્લાસ જેટલી છાશ નાખી છે। હવે આને ઉકળવા દેશું। પછી આપણે મસાલો બનાવી, આવા મીઠા ગ્લાસ જેટલું પાછું પાણી નાખ્યું મેં। આ તો મારે વધારે ક્વોન્ટિટી માટે છે, આપને જેટલા સભ્ય હોય એ પ્રમાણે ઓછું વધારે કરી શકો। આ છે ચણાનો લોટ છે, આપણે 3 વાટકી મેં રાખ્યો તો। એની અંદર હવે હું લાલ મરચું 2 ચમચી જેવું લાલ મરચું, સેજ હળદર નાખું છું ને આ હિંગ નાખું છું, કારણ કાઠિયાવાડ હોય એટલે આપણે સોડમદાર બધું હોવું જોઈએ ને આ મીઠું સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું ને આ થોડું તેલ મૂણ માટે હું નાખી અને પાણીથી નાખી અને આ જે પાડવા માટે હું આ ગોળ તૈયાર કરું છું। જો તમારા ઘરમાં વધારે તીખાશ ખવાતી હોય તો વધારે લાલ મરચું નાખવાનું અથવા ઓછું વધારે કરી શકો।
મમ્મી આપણે એને ખાટું કરવાનું છે કે પાતળું લોટ કરવાનું નહીં, છે? આપણાથી જે જાડામાં આપણે જે કઢી તરીકે પાડી શકીએ ને એટલું, બહુ વધારે પડતું ઢીલું પણ ન હોવું જોઈએ. તો આ પાણી ઉકળે છે અને છાશ પાણી એમાં જરા ગઠ્ઠા જેવું થઈ જાય, એટલે આ ટાઈપનું ખીરું રાખવાનું જે આપણે જાડાથી પાડી શકીએ. હવે આ ખોલી જોશું, પાણી ઉકળી ગયું હશે. હવે આ પાણી ઉકળી ગયું છે, એ આપણે ઉપરથી થોડું તેલ રાખવા માટે એક વાટકીમાં હું એ કાઢી લઉં છું, કારણ આમાં કઢી પાડશું એટલે આ બધું તેલ ઓછું દેખાશે, એટલે આપણે થોડું કાઢી લઈએ. નાની વાટકી જેટલું મેં કાઢી લીધું છે. હવે આ ઝાડાની મદદથી હવે હું આવી રીતે કઢી પાડું છું. ઝાડાની મદદથી આટલું ઈઝીલી પડી જાય એ ટાઈપનું ગોળ રાખવાનું કે જે પાડવામાં સહેલાઈ પડે. જો ફ્રેન્ડ્સ, આપણી કઢી કેટલી મસ્ત પડે છે. મારા મમ્મીજી બહુ મસ્ત કઢી પાડે છે. કાઠિયાવાડી જે આ એકદમ સરસ, જે આની સાથે ડુંગળી છે, અથાણું છે, ખીચડી, એ પણ બહુ સરસ લાગે છે. આ બધા દેશી ખાણું હવે અત્યારના ફાસ્ટ ફૂડ વધી ગયા છે, આ આઈટમ પણ ઘણી સરસ લાગે છે. આવી જ રીતે આપણે બધી કઢી પાડી લઈએ અને વચમાં જરા ચમચો હલાવી લઈએ, હલાવતા રહીએ. અચ્છા મમ્મી. એટલે શું, આવી રીતે થોડું થોડું હલાવીએ ને તો અલગ રહે અને એ ફૂલશે સરસ રીતે. જો ફ્રેન્ડ્સ, જોઈને જ મજા આવે છે. મન તો એમ જ થાય છે કે અત્યારે જ ખાઈ લઈએ, પણ આ એમ નહીં ખાઈ શકાય. પેલા શાક બની જાય ને પછી જ ટ્રાય કરી શકાય આપણે. સાચી વાત છે. આ તો એક વખત જેને ભાવી જાય ને એને તો બહુ મજા આવશે. મેન તો મમ્મી આમાં કઢી જ શીખવાની છે ને? કઢી તમારી સારી બનશે ને તો તમારું શાક સરસ બનશે. અચ્છા, આમાં મસાલામાં તો ઓછું વધારે પણ કરી શકાય. મેઇન તો કઢી તમને આ ખાવામાં દેખાવથી જ જો ખાઈને ખાવાનું મન થઈ જશે. મને તો અત્યારથી જ થઈ ગઈ છે મમ્મી. થોડી ધીરજ રાખ, ધીરજ રાખ. આપણે આ બધી કઢી પડી ગઈ. હવે આ બાઉલમાં થોડું પાણી નાખી આ બધો મસાલો અંદર લઈ લઈએ. એ અંદર નાખી દઉં છું કઢી પાણીની અંદર જ. એટલે હવે આને થોડું ચડવા દેશું અને આ ગરમ મસાલો 1 ચમચી છે એ હું નાખી દઉં છું અને આ થોડી કોથમરીની દાંડી નાખી દઉં એટલે સોડમ સરસ બેસી જાય. હવે આને આપણે થોડી વાર માટે ધીમા ગેસે ઉકળવા દેશું. જોજી ફ્રેન્ડ, કેટલું મસ્ત લાગે છે. સાચી વાત છે મમ્મી. હા, બસ હવે આપણે આ જે મસાલો જે આપણે તેલનો છે વાટકામાં રાખ્યો હતો ને એ થોડી વાર પછી એડ કરીશું. હવે આને ઢાંકી દઈએ. ખુશ્બુ સરસ આવે છે. હવે આને થોડી વાર માટે ઢાંકી દઈએ છે. ઉકળે એટલે પછી આપણે ચેક કરી લઈશું. હવે આપણું આ શાક જો તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે આ વાટકામાં તેલ કાઢેલું હતું એ ઉપર નાખી દઈએ એટલે કલર સરસ દેખાય. જોજી, બસ આ આપણું કઢી પાડીનું શાક તૈયાર થઈ ગયું. ઉપરથી કોથમરી ભભરાવી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, હવે આને આપણે સર્વ કરી વાટકામાં. ચાલો ફ્રેન્ડ્સ, આ અમારું કઢી પાડીનું શાક રેડી થઈ ગયું છે. મમ્મીજી બહુ સરસ બનાવી દીધું છે. આની સાથે તમે ડુંગળી, ટમેટા, મરચાં અને પાપડ અને રોટલો કે રોટલી તમને જે ભાવે એ તમે આની સાથે જમી શકો છો. આ વ્લોગ તમને કેવું લાગ્યું પ્લીઝ તમે કહેજો મને. થેન્ક યુ ફ્રેન્ડ્સ. જો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી થેન્ક યુ, ધન્યવાદ. જય માતાજી.